नमस्कार मित्रों, आज त्रीजा अठवाडिया अंदर आप अंग्रेजी अंदर धोरण 11 अंग्रेजी अंदर पाठ नंबर 1 में रीड 2 वाचू जेनु नाम छे वाय सीरियस वन्य जीवन रक्षक। मित्रों प्रथम पाठ के अंदर आपने જોયું अरुणिमा सिन्हा के जे पेलू बीजू त्रीजू और चौथू आ चार सोपान चार सीन के अंदर सुंदर मजानी जे वार्ता टाइप पाठ हतो ए आपने भण्या। हवे एज पाठ के अंदर रीड नंबर 2 बीजी स्टोरी छे वन्य जीवन रक्षक। इन्हें अंदर आपने જોયું કે તે વિશ્વની પ્રથમ એવરેસ્ટ સર કરનારી મહિલા બને છે અને પાઠની અંદર આશા રાખું છું કે તમને બધાને ખૂબ મજા આવી હશે। મિત્રો આજે આપણે બીજો પાઠ જોશું ધ વાઇટ સિરિયસ, એનો મતલબ થાય છે વન્ય જીવન રક્ષક। એમની અંદર સરસ મજાની એક સ્ટોરી આવી છે, અલીભાઈ છે, રામસિંહ છે, નીલમ છે, આ એના પાત્રો છે। जंगल ने अंदर एक घटना बने छे, रीस अने चित्ता वच्चे लड़ाई थाय छे, एमांथी एक बची जाय छे अने एने कारणे अलीभाईनो जीव बचे छे। सरस मजानी स्टोरी आपी। तो सौप्रथम आपणे स्टोरीनो परिचय देशुं। तो हिमालयनी पर्वतमाळामां गामडे गामडे पगे चालीने सूको मेवो औषधी किंमती पत्थरो आवुं बधुं ए भेगुं करवानुं काम અલીભાઈ કરે છે। એ ફેરિયાનું કામ કરે છે। જ્યારે એ આ બધું ભેગું કરી અને વેચવા માટે આવે છે ત્યારે રામસિંહનું કુટુંબ છે એમનું ઉષ્માભર્યું સ્વાગત કરે છે અને તેમની પાસેથી જે જંગલોમાં ભ્રમણ કરે છે અને બધું એકઠું કરે છે એની વાત સાંભળવા માટે તેઓ એકદમ ઉત્સુક હોય છે। કુટુંબના સભ્યોને અલીભાઈના ભ્રમણના અનુભવો જાણવાની ખૂબ જ ઈચ્છા હતી। અલીભાઈ આવા એક રોમાંચક અનુભવની વાર્તા કહે છે અને બધા લોકો શાંતિથી સાંભળે છે કે એકવાર અલીભાઈ ખૂબ ભૂખ્યા થયા અને પોતાનું બપોરનું ભોજન લેવા માટે બેઠા હતા। થોડું ખાધું, થોડા કોળિયા મોઢામાં લીધા, ત્યાં તો તેમણે ધીમો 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 ખોરકવાનો અવાજ સાંભળે છે। ટિફિનનો ડબ્બો બંધ કરી એ તરત જ ઊભા થઈ જાય છે, જમણા હાથમાં લોખંડની અણીવાળી લાકડી લીધી અને ડાબા હાથમાં બે ધારી છરી લઈ અને પર્વતની આગળ તરફ તે જવા લાગ્યા। ત્યાં તેમણે સામેના પર્વતનો ઢાળ હતો, એ ઢાળ પર બે નાના નાના હિમ ચિત્તાના રમતા બચ્ચાને જોયા। પણ અલીભાઈને ચિંતા પેઠી કે જો બચ્ચાની માતા આવી જશે અને તેમને જોઈ જશે તો તેમનો જીવ જોખમમાં મુકાશે, આવું તે વિચારે છે। જો અહીંયા આ બે બચ્ચા છે હિમ ચિત્તા કે જે પહાડોમાં પર્વતોમાં કે જે બરફની અંદર રહે એવો હિમ ચિત્તો છે, એમના બે બચ્ચાઓની પાસે પહોંચી જાય છે અને તેને અંદરથી ડર લાગે છે જો એમની માતા આવી જશે તો મારો જીવ છે એ જોખમમાં મુકાઈ જશે। તેથી તે છુપાઈને પડી રહ્યા, એટલામાં તો એકાએક એક મોટું કદાવર કાળું જાડુપાડું રીસ ઝાડ પાછળથી નીકળી અને બચ્ચા તરફ જોઈ અને ભુરકવા લાગ્યું, એ બચ્ચાનો શિકાર કરવા માટે ગયો। અલીભાઈ કહે તેમની જાત કરતા પણ બચ્ચાની ચિંતા વધારે થવા લાગી, એટલામાં તો તેમનાથી થોડા મીટર દૂર એક ત્રાણ નાખતી અવાજ કે ચીસ એમને સંભળાય છે અને ચીસ હતી એ ચિત્તાના બચ્ચાની માતાની। તે ત્યાં આવી ચડે છે અને તેમના બચ્ચાને બચાવવા માટે જનૂનપૂર્વક નિર્ભયતાથી એ રીસનો સામનો કરે છે। બંને વચ્ચે જોરદાર ભયંકર યુદ્ધ ચાલે છે। ધીમે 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 એ પર્વતના ઢાળ પરથી ગબડી પડે છે અને છેક નીચે ઊંડે સુધી જાય છે। એવામાં અલીભાઈની ચિંતા થાય છે કે આ બચાવવાનું શું થશે, એની માતાઓનું શું થશે। ધીમે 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 તે આ બધું પાછળ ઊભી ઝાડની પાછળ ઊભી અને જોતા હોય છે। લગભગ 10-15 મિનિટ સુધી આ લડાઈ કેવી ચાલે છે,
એ રીસ છે લોહી લોહાણ થઈ જાય છે અને માદા ચિત્તાના પ્રહારથી બચવા એ રક્ષણાત્મક સ્થિતિમાં મુકાઈ જાય છે. પછી લડતા લડતા બંને અલીભાઈ છે એની નજરની સામેથી દૂર થઈ જાય છે, જંગલમાં લડતા લડતા આગળ સુધી નીકળી જાય છે. ગુરુત્યા અને ત્રાળ છે એ બંધ થઈ જાય છે. ફરી એકવાર આખું જંગલ છે એની અંદર નીરવ શાંતિ છવાઈ જાય છે. બચ્ચાની માતા ફરી એકવાર બચ્ચા પાસે આવી તેમને સૂંઘવા અને ચાટવા લાગી. અલીભાઈને રીસનું આવું ઈશ્વરના આશીર્વાદ સમાન લાગ્યું, કારણ કે તેથી તેનું જીવન બચી શક્યું હતું. એટલે રીસ છે એ તેના માટે જીવન રક્ષક પુરવાર થાય છે. જો રીસ ચિત્તાની સામે યુદ્ધમાં ન ઉતર્યું હોત તો કદાચ અલીભાઈનો જીવ જોખમમાં મુકાત. એટલા માટે રીસ છે એના માટે જીવન રક્ષક બનીને આવે છે. આવી સુંદર મજાની સ્ટોરી છે. આ પાઠનો પરિચય મેળવવા બાદ આપણે તેમને થોડું વિસ્તારથી આગળ જોશું. ખુશીથી બૂમો પાડતી નીલમ ઘરમાં દોડી આવે છે. અલીભાઈ એવા, અલીભાઈ એવા, અલીભાઈ એવા. રામસિંહના પરિવારમાં બધા સભ્યોને દોડતા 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 બહાર આવી જાય છે અને ત્યાં ઉભા ઉભા ખંભો તે એક માણસને જોઈ છે કે એમનો ખંભો એકદમ પોળો ઊંચો, એમના રતુમડા ગાલ તથા નાક પાટો ગવર્નો એક માણસ, જાડો લાંબો ગરમ કોટ પહેર્યો છે, મોટો પાયજામો પહેર્યો છે, ચામડાના બૂટ અને બદામી રુવાટીદાર ટોપી પહેરી. આ અલીભાઈ એ ત્યાં રામસિંહના ઘરે આવે છે અને આ અલીભાઈનું વર્ણન કરેલું છે પાઠની અંદર. ઉષ્મા ભર્યા વિશાળ સ્મિતથી રામસિંહ તેમને ભેટી પડે છે, કહ્યું અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. મિત્ર આપનું દિલથી સ્વાગત છે. અલીભાઈએ બધાને બહારથી થાબડ્યા તથા તેમના ઘેરા અવાજમાં કુટુંબના દરેક સભ્યની સાથે સ્નેહપૂર્વક વાતો કરવા લાગ્યા. સુંદર મજાનો મોટો સોફો છે એમના ઉપર આરામથી બેઠા રામસિંહ અલીભાઈ સાથે વાતો કરતા હતા અને એ દરમિયાન માતાજીએ થોડી ચા બનાવી અને બધા લોકોને પીવડાવી. અલીભાઈ હિમાલયના પર્વતમાળામાં પગે ચાલીને લાંબા અંતર સુધી કામ કરનારા એક યાત્રી હતા. તેમણે કુદરત નિહાળવી ખૂબ ગમતું હતું. તેમની યાત્રા દરમિયાન એકઠા કરેલા કિંમતી પથ્થરો એટલે કે રત્નો, ઓહળિયા તેમજ દવા, સૂકા મેવા, ઔષધિઓ પર્વતીય વિસ્તારમાં મળતા અનેક પદાર્થો ભેગા કરી ગામે ગામ અને નગર નગર તેને વેચવા માટે જતા હતા. રામસિંહે પૂછ્યું, હાલમાં તમે ક્યાં રહો છો? હું ભારત અને તિબેટની વચમાં રહું છું, કે જ્યાં પર્વતો આવેલા છે ત્યાં અમારું નિવાસ સ્થાન છે. નીલમ પૂછે છે કે તમે એકલા રહો છો? અલબત્ત, હું તો એનાથી કહેવાયેલો છું, એકલો જ રહું છું. રાત્રે પૂરતો રોકાવાનો છું, આવતીકાલે સવારે અહીંથી ચાલી નીકળી શકીએ. ના અલીભાઈ ના, અમે તમને જવા નહીં દઈએ, તમારે અમને પર્વતોની વાતો કરવાની છે, એમ કહી તે ખૂબ આગ્રહ કરે છે. એક દિવસ રોકાઈ જવા માટે અલીભાઈ સંમત થાય છે. બધા રાત્રે મોડે સુધી તેમની પથારી પર યાત્રાની રસપ્રદ વાતો સાંભળતા હતા. અલીભાઈએ વાર્તા કહેવાની શરૂઆત કરી. હવે તે આખી સ્ટોરી એમને કહે છે કે નજીકના જ ગામમાં બે ચાર કલાક રોકાવાનું થયું હતું. હું ભારત અને તિબેટની સરહદથી માત્ર થોડોક જ માઇલ દૂર હતો. હું ભૂખ્યો થયો, મારો ભોજન ખાવા બેઠો અને થોડી વારમાં પક્ષીઓના કલરવ સિવાય ત્યાં હાવ નીરવ શાંતિ હતી. મેં થોડાક જ ફળિયા લીધા હશે, ત્યાં તો મને હળવો ધીમો ભુરકાટ અવાજ સંભળાયો. હું સાવધ થઈ ગયો, કારણ કે એ અવાજ ખૂબ ભયાનક હતો, કે અન્ય કશું નહીં પરંતુ એક રીસ હતો. મેં ઝડપથી મારું ટિફિન બોક્સ છે એ બંધ કરી દીધું, નીચે ઝૂકી ગયો. ખોરાક તેમજ મારા શરીરની ગંધ પવન દ્વારા પેલા પ્રાણી પાસે ન પહોંચે એટલા માટે મેં મારા જમણા હાથમાં લોખંડની અણીવાળી લાડ, મારી લાંબી માંસની દાન લીધી અને મારા ડાબા હાથમાં એક મોટો બે ધારો છરો લીધો. હું પર્વતની ધાર સુધી પેટે ઢસડતો ઢસડતો ચાલ્યો.
અને ઊંડી સાંકડી ખીણમાં નજર નાખી એટલામાં તો સામેના પર્વતના ઘોડા ઉપરથી થોડી સપાટ જગ્યામાં હિમ ચિત્તાના બે નાનકડા બચ્ચાઓ છે રમતા હતા. અરે વાહ, તે કેવા લાગતા હતા? નીલમ તરત પૂછ્યું. તે સુંદર હતા. તેમની ભરાવતા ગુવાટી બરફના રંગ સાથે બરાબર બંધ બેસતી હતી. બહુ સુંદર મજાના એ બચ્ચાઓ હતા. હા, પ્રત્યક્ષ જાણતા ન હોય તે મલીભાઈએ કહ્યું. બચ્ચા શું કરી રહ્યા હતા? નીલમનો ભાઈ અર્જુન છે એ પૂછે. તેઓ રમી રહ્યા હતા. બંને એકબીજાની સામે સુંદર લીલા રંગની આંખો ઉલાડતા બરફ પર ગરટોડિયા ખાઈ રહ્યા હતા અને એકબીજાની ઉપર કૂદતા અને રમતા હતા, અવાજ કરતા હતા અને ખૂબ આનંદથી તેઓ હર્ષ ઉલ્લાસથી એકદમ મજાક કરી રહ્યા હતા. એવામાં જ એ બચ્ચાની મા છે ને એ ભયંકર લાગતી હતી, એકદમ હિંસક હતી. પછી શું થયું? નીલમ તરત પૂછે છે. હું તો પેટના બળે જમીન પર ઊંચો ઊંધો પડ્યો જ રહ્યો અને બીક હતી કે માતા છે તેની એ મારા પર હુમલો કરશે. એટલામાં એક વિચિત્ર ઘટના બને છે. સામેથી એક કાળું મોટું કદ્દાવર રીસ આવે છે અને એ રીસ આવે છે એ ચિત્તાને દેખાય છે. જરાય વાર લગાડ્યા વગર ચિત્તો એમના સામે જોર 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 જોરથી ઘુરકવા લાગે છે. બંને નજીક નજીક આવવા લાગે છે અને પછી તો યુદ્ધ થવાની સ્થિતિ સર્જાય છે. ત્યાં વચ્ચે જ અર્જુન બોલે છે કે હે ભગવાન, કેટલું ભયંકર દ્રશ્ય હશે. ચૂપ મરો એમની માતા છે એ કહે છે અને પછી કહે છે, અલીભાઈ તમે વાર્તાને આગળ વધારો. પછી શું થયું? ભગવાનનો પાળ હું નસીબદાર હતો, હું બચી ગયો. તેના બચ્ચા પર જકડાયેલી એ માતા હતી, તેથી તેણે મારી તરફ પૂછે જોયું ને ક્ષણવારમાં તો માતાજી તો કૂદીને તેના બચ્ચા પાસે તેમને બચાવવા પહોંચી ગઈ. હવામાં કૂદકા મારી તે ડરિયા વગર જનનપૂર્વક પેલા રીસ પર પડી રીસે પોતાનું સંતુલન ગુમાવ્યું. બંને જોરદાર તેઓની વચ્ચે યુદ્ધ થયું. બરફેલા ઢાળ પરથી એકબીજા પર ગુલાબી મારતા મારતા ધુબાકા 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 એ સિવાય કાંઈ સંભળાતું ન હતું. સાંજે પડી ત્યાં સુધી સાંકડી ખીણમાં તેઓ બે પડ્યા અને ભયંકર બંનેઓની વચ્ચે યુદ્ધ થયું અને ડરી ગયેલા બચ્ચાઓ છે એ ડોક નાખી અને બેસી ગયા હતા. પોતાના બચ્ચાને બચાવવાની માની સહજબુદ્ધિ જોરદાર હતી. હરિભાઈ તે તેના બચ્ચા માટે હંમેશા મૃત્યુ સુધી લડવા માટે તૈયાર હોય છે. રામસિંહ કહે છે કે માતે મા છે, તમે સાચા છો. માતાએ પ્રેમપૂર્વક નીલમ અને અર્જુનના ખીલાલા ચહેરા સામે જોઈ છે. અલીભાઈ બોલતા રહ્યા. પેલું કદાવર રીસ છે જે માતા ચિત્તાના કદ કરતા ત્રણ ગણો મોટું હતું. તેના પાછળના પગ પર ઊભું થઈ ગયું. તેના મજબૂત તીક્ષ્ણ નોરવાળા વિશાળ પંજા ફેલાયેલા હતા. તેના દાંત પણ મોટા મોટા હતા. તે ભૂરકવા લાગ્યું પણ માતા ચિત્તો છે એ પણ હિંમત હારે તેમ હતો નહીં. એ પણ એમની સાથે જોરદાર બાત ભીડે છે અને બંનેની વચ્ચે જોરદાર ખીણની અંદર જોરદાર લડાઈ થાય છે. રીસની કાળી લુવાટી ચામડીના ચીરા કરતી આમથી તેમ કૂદતી હતી. ભારે શરીરવાળું શિથિલ રીસ દુશ્મનને ઈજા પહોંચાડવામાં નાકામયાબ રહી અને 10 મિનિટ સુધી લગભગ આ લડાઈ ચાલે છે. અંતે રીસ છે એ પીછેહઠ કરે છે, લોહીલુહાણ થઈ ગયું હતું અને માતા ચિત્તો છે હુમલો કરે એને મો બચાવવા રીસ પોતાના વિશાળ પંજા આગળ ધરતો હતો. પણ 10 મિનિટની લાંબી લડાઈ બાદ રીસ છે ધીમે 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 જવા લાગ્યો. પેલી માતા ચિત્તો છે એ પણ એમના બચ્ચાની પાસે અંતે પહોંચી જાય છે અને એ વાતાવરણ છે ને એ ફરી પાછું જંગલનું વાતાવરણ છે, એ ફરી પાછું નીરવ બની જાય છે. તમને પછી તો ઘણી રાહત થઈ ગઈ. એનું કારણ એ છે કે અલીભાઈનો આ લડાઈ નહીં થવાને કારણે અલીભાઈ છે એમનો જીવ બચી ગયો. પેલા બચાવોને એમની માતા છે એ રીસથી બચાવી શકી અને રીસ છે એમનો પણ જીવ બચી ગયો. રીસ છે એ લગડાતું લગડાતું નીકળી જાય છે. હું એક સ્થિતિમાંથી થોડી વધારે વાર પડી રહ્યો. પૂંછડીઓ હલાવતા તે ચિત્તા પરિવારને જંગલમાં ઓજલ થતા નિહાળ્યા.
પછી ચિત્તો છે એમના બચ્ચાને લઈ અને જંગલ તરફ જવા લાગ્યો. અલીભાઈ હજી પણ ત્યાં એમનો પેટે સુતા બેઠા હતા, સુતા હતા અથવા તો એની નજરથી બચીને હતા આવ્યો. પણ પેલા ઋષિ શું થયું, અર્જુને પૂછ્યું કે ભગવાન જાણે, મને એટલી ખબર છે કે તે ઋષિનું આવવાનું મારા માટે આશીર્વાદ હતું. એ રીસ છે એ જંગલમાં અદ્રશ્ય થઈ ગયું, પછી રીસનો શું થયું એ મને ખબર નથી, પણ એ રીસ અહીંયા આવ્યું એટલા માટે હું મારો જીવ બચાવી શકું એવું અલીભાઈ કહે છે. તેથી મારો જીવ બચી ગયો અને મેં બચાવવાને અને સાથે સાથે મને પણ બચાવવા માટે ભગવાનનો આભાર માન્યો. આ રીતે કે મેં મારો જીવ બચાવ્યો, બચાવવાનો પણ જીવ બચી ગયો અને મેં ઈશ્વરનો આભાર માન્યો. અહીંયા મિત્રો આપણે આ જે સ્ટોરી છે એનો અંત આવે છે. સ્ટોરીના અંતે આપેલા જે સ્પેલિંગ છે એ ત્રણ ત્રણ વાર લખી પાકા કરવાના છે અને ભાષાંતર યાદ રાખવાનું છે. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યારે આપણે ફરી પાછું આગળનો જે પાઠ નંબર 2 છે એ